નમસ્કાર મિત્રો, હું પ્રભાત ગાબુ તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ ઉપર। હવે આજે મિત્રો આપણે જાણીએ કે તમે વેક્સિનેશન કરાવ્યું, તમે કોવિડની રસી લીધી, તો ત્યાર પછી ઘણા બધા મિત્રોનો પ્રશ્ન રહે છે કે કોવિડ સર્ટિફિકેટ ડાઉનલોડ કઈ રીતે કરવું। ઘણા બધા મિત્રોને જાણકારી નથી। તમે કોવિડ સર્ટિફિકેટ તમારા ફોન ઉપર જ ઓનલાઈનથી અથવા તમારા વોટ્સએપથી ડાઉનલોડ કરી શકો છો। તો હું આજે એ જ વસ્તુ તમને જણાવીશ કે તમે તમારું કોવિડનું સર્ટિફિકેટ ઓનલાઈનથી અથવા તમારા પોતાના વોટ્સએપ ઉપર કઈ રીતે ડાઉનલોડ કરી શકો। તો ચાલો મિત્રો એ છે જાણીએ કે આપણે પોતાનું કોવિડ સર્ટિફિકેટ કઈ રીતે ડાઉનલોડ કરશું। તો સૌથી પહેલાં મિત્રો તમે કોઈ બી બ્રાઉઝર યુઝ કરો છો અથવા કોઈ બી એપ્લિકેશન ઓનલાઈન યુઝ કરો છો, તેની ઉપર સૌથી પહેલાં તમારે ગૂગલ ઉપર આવીને કોવિન સર્ચ કરવાનું રહેશે। જેવું જ તમે કોવિન સર્ચ કરશો એટલે તમારા બ્રાઉઝર ઉપર આ ટાઈપનું કંઈક દેખાશે। તેમાં સૌથી પહેલી સાઇટ બતાવશે એ આ છે કોવિનની। મિત્રો આ ગવર્મેન્ટ માન્ય સાઇટ છે જેના ઉપર તમે રજિસ્ટ્રેશન ઓનલાઈન કરાવી શકશો અથવા તમારું ડાઉનલોડ સર્ટિફિકેટ કરવું હોય તો એ પણ કરી શકશો। તો જેવું જ તમે તે સાઇટ અંદર જશો એટલે એક ઓપ્શન તમને અહીંયા બતાવવામાં આવશે વેરીફાઈ સર્ટિફિકેટ। ઘણા બધા મિત્રોને એવું હોય છે કે અહીંયા વેરીફાઈ સર્ટિફિકેટ બતાવે છે અથવા ડાઉનલોડ સર્ટિફિકેટ બતાવે છે। જો અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ આવતું હોય તો ત્યાંથી તમે ડિરેક્ટલી ડાઉનલોડ કરી શકો છો અથવા અહીંયા વેક્સિન સર્વિસ ઉપર આવી જશો, જેમાં તમે અહીંયા નીચે તમને ડાઉનલોડ સર્ટિફિકેટનું ઓપ્શન બતાવશે। તો સિમ્પલી તમે ત્યાં ક્લિક કરશો એટલે આવી રીતનો યુઝર ઇન્ટરફેસ આવશે, જેની ઉપર તમે જે વેક્સિન લીધી હતી એ ટાઈમે નંબર જે રજિસ્ટર કરાવ્યો હતો તે જ નંબરથી તમારે રજિસ્ટર કરીને ઓપન કરવાનું છે। જેમ કે હું મારો અહીંયા નંબર નાખીને રજિસ્ટર કરું છું। તમે જેવો જ તમારો નંબર નાખીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા આ ટાઈપનો કંઈક ઓટીપી આવશે, જે અહીંયા પેસ્ટ કરી દેવાનો છે અને પછી વેરીફાઈડ પ્રોસેસમાં જેવું જ તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમારો યુઝર ઇન્ટરફેસ આવશે, જેમાં તમારા નંબર ઉપર રજિસ્ટર થયેલા જેટલા બી સભ્યો છે એ બધાના નામ આવી જશે। જેમ કે આ નંબર ઉપર મારું એકનું જ રજિસ્ટર છે એટલે મારું એકનું જ નામ બતાવે છે। હવે હું જેવું જ સર્ટિફિકેટ ઉપર ડાઉનલોડ કરીશ કે જે અહીંયા બતાવેલ છે, તરત જ થોડી વારમાં મારું સર્ટિફિકેટ ડાઉનલોડ થવાનું શરૂ થઈ જશે। હું ડાઉનલોડ ઉપર ક્લિક કરીશ એટલે આ ટાઈપનું મારું સર્ટિફિકેટ ડાઉનલોડ થઈને મારા મોબાઈલ ઉપર આવી જશે। હવે સિમ્પલી તમારે કંઈ નથી કરવાનું। ઘણા બધા મિત્રોને એવું હોય છે કે પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ ગયા પછી મળતી નથી અથવા એ લોકોને ખોલતા ઓપન કરતા નથી આવડતું। તો સિમ્પલી નોર્મલી બધા જ ફોનમાં એવી સિસ્ટમ આવેલી હોય છે કે તમારી પાવર કી અને જે તમારો અવાજ વધારવા ઘટાડવાની જે કી આવે છે, જેમાં ઓછો કરવાની કી આવે છે, એ બંને એકી સાથે પ્રેસ કરશો આવી રીતે એટલે સ્ક્રીનશોટ પડીને તમારા મોબાઈલમાં સેવ થઈ જશે। આ સૌથી સારામાં સારી એક વસ્તુ છે તમારું સર્ટિફિકેટ તમારા ફોનમાં સેવ કરવાનું। તો ચાલો મિત્રો હવે બીજી રીત જોઈશું જેમાં તમે તમારા વોટ્સએપમાંથી કઈ રીતે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો। તો તમે જોઈ શકો છો મિત્ર, સૌથી પહેલાં તમારે એક કામ કરવાનું છે। આ જે નંબર હું તમને આપું છું અથવા તમારી ડિસ્પ્લે ઉપર શો થાય છે એ નંબર સૌથી પહેલાં તમારે સેવ કરવાનો રહેશે। જેવો જ તમે આ નંબર તમારા ફોનમાં સેવ કરશો તેના પછી તમારે વોટ્સએપ ખોલવાનું રહેશે। જેવું જ તમે એને સેવ કરશો તેના પછી તમારે તમારું વોટ્સએપ ખોલવાનું છે। ત્યાર પછી તમે જે નામથી સેવ કરેલું છે એ નામ ટાઈપ કરશો, જેવી રીતે કે મેં કોવિડ સર્ટિફિકેટ લખીને સેવ કરેલો છે। હું તેના પર ક્લિક કરીશ એટલે સિમ્પલી તમારે કંઈ નથી કરવાનું મિત્રો, અહીંયા ડાઉનલોડ કોવિડ સર્ટિફિકેટ એવું લખવાનું છે। જેવું જ તમે ડાઉનલોડ સર્ટિફિકેટ લખીને સેન્ડ કરશો એટલે તરત જ થોડી વારમાં તમારા નંબર ઉપર આ ટાઈપનો એક મેસેજ શો થશે, જેમાં એવું લખેલું છે કે તમારા રજિસ્ટર નંબર ઉપરથી ઓટીપી સેન્ડ થાય છે, જે તમારે અહીંયા પેસ્ટ કરવાનું રહેશે અથવા લખવાનું રહેશે। મારા પર ઓટીપી આવી ગયો, મેં અહીંયા પેસ્ટ કરી દીધો।
એટલે તમારે પાછો એ મેસેજ સેન્ડ કરવાનો રહેશે. હવે જેવો જ તમે આ ઓટીપી કન્ફર્મ કરાવશો એટલે તમારા નંબર ઉપર રજિસ્ટર બધા જ સભ્યોનું અહીંયા લિસ્ટ આવી જશે. હવે મારું અહીંયા એક જ નામ છે એટલે હું એક દબાવીને સેન્ડ કરીશ એટલે ઓટોમેટિક ગવર્મેન્ટની વોટ્સએપ સાઇટમાંથી મારું સર્ટિફિકેટ મને સેન્ડ કરી દેવામાં આવશે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. અને તમારા જેટલા બી સભ્યો ઘરે છે એ બધાના સર્ટિફિકેટ આવી જ રીતે તમારા રજિસ્ટર નંબર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો.